नमस्कार विद्यार्थी मित्रों, लास्ट लेक्चरनी अंदर आपणे ધોરણ 9 ચેપ્ટર નંબર 8 એના આલેખોની વાત કરી હતી. વાત થતી હતી વેગ સમયના આલેખોની, એના ઉપયોગોની ચર્ચા થઈ હતી. ઉપયોગો કંઈક ચારેક હતા. એવી વાત થઈ હતી કે વેગ સમયના આલેખ પરથી પદાર્થની ગતિના પ્રકાર વિશે જાણી શકાય. ગતિના પ્રકારમાં કે નિયમિત ગતિ કરે કે અનિયમિત ગતિ. બીજો એવો હતો કે વેગ સમયના આલેખ પરથી પદાર્થનો વેગનું મૂલ્ય શોધી શકાય. આ સિવાયના એવા હતા કે એક જ આલેખપત્ર ઉપર બે જુદા જુદા વેગથી ગતિ કરતા પદાર્થના વેગ સમયનો આલેખ પ્લોટ કરવામાં, મતલબ કે ડ્રો કરવામાં આવે અને એના ઉપરથી પદાર્થના વેગની સરખામણી કરી શકાય. અહીંયા સુધીની વાત થઈ હતી. વેગ સમયના આલેખ આપણે ચાર પ્રકારના જોયા હતા. એક હતો પદાર્થ નિયમિત વેગી ગતિ કરતો હોય. જો પદાર્થ નિયમિત વેગી ગતિ કરતો હોય તો એનો આલેખ કેવો મળતો હતો? તો કે એક અક્ષને સમાંતર સ્ટ્રેટ લાઇન સુરેખા મળતી હતી. જો પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરતો હોય કે નિયમિત વેગી ગતિ કરતો હોય તો આલેખ કેવો મળતો હતો? કે ઉપર તરફ મળતો હતો, સુરેખા મળતી હતી. ત્રીજો આલેખ હતો પ્રતિપ્રવેગી ગતિ માટે. પ્રતિપ્રવેગી ગતિ ત્યારે જ કહેવાય જ્યારે પદાર્થના વેગમાં એક સરખા સમયગાળામાં એક સરખો ઘટાડો થતો હોય. તો આ નિયમિત પ્રતિપ્રવેગી ગતિ માટે વેગ સમયનો આલેખ. અને ચોથો આલેખ હતો અનિયમિત પ્રવેગી ગતિ. એવો આલેખ, પદાર્થની એવી ગતિ કે જેમાં પદાર્થના વેગમાં ક્યારેક વધારો થાય તો ક્યારેક ઘટાડો થાય. આ ચાર પ્રકારના આલેખ હતા, એના પરથી એના ઉપયોગ. હવે ચેપ્ટરના સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય, આલેખીય રીતે ગતિના સમીકરણો. આલેખીય રીતે ગતિના સમીકરણો. અહીંયા આલેખીય રીતે આપણે જે ગતિના સમીકરણોની વાત કરીએ, આ કઈ ગતિ હશે? તો કે જો પદાર્થ નિયમિત ગતિ કરતો હોય ત્યારે જ આ સમીકરણોનો સીધો ઉપયોગ કરી શકે. એટલે નિયમિત ગતિ કરતા પદાર્થ માટે ગતિના આલેખીય રીતે સમીકરણો અથવા તો આલેખીય રીતે ગતિના સમીકરણો. આલેખીય રીતે ગતિના સમીકરણો ત્રણ સંબંધમાં મળે. આપણે જે આલેખો વિશે વાત થઈ હતી એમાં બે પ્રકારના આલેખોની વાત થઈ હતી. એક આલેખ જેને આપણે કીધું હતું અંતર સમયનો આલેખ, બીજો કીધો હતો વેગ સમયનો આલેખ. એટલે બે પ્રકારના સમીકરણો તો સીધા અહીંયા જ મળી ગયા કે એક હશે વેગ અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ, બીજું હશે અંતર અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ, અને ત્રીજું સમીકરણ. આ ત્રીજું સમીકરણ છે એમાં સમયનો કોઈ સંબંધ હશે નહીં, પણ એટલે ટૂંકમાં સમય આવશે ખરો, પણ મારો કહેવાનો મતલબ એવો છે કે આ ત્રીજું સમીકરણ છે અંતર અને વેગનો સમય સંબંધ દર્શાવતું સમીકરણ હશે. એટલે ત્રણ પ્રકારના સમીકરણ. એમાં પહેલું સમીકરણ છે, આ પહેલું સમીકરણ શેના વિશેનું? તો કે વેગ અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ. વેગ અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ. પહેલા આપણે ખાલી સમીકરણોની વાત કરીએ, પછી આ સમીકરણોની સાબિતીની પણ વાત કરશું. વેગ અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ કંઈક આ પ્રમાણે છે, વી બરાબર યુ પ્લસ એ ટી. વેગ અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ વી બરાબર યુ પ્લસ એ ટી. બીજા પ્રકારનું સમીકરણ છે. આ સમીકરણને બે રીતે લખવામાં આવે, તો તમને બે રીતે પૂછી શકે, આવું પૂછી શકે. એક તો સ્થાન અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ, અથવા તો બીજું છે અંતર. સ્થાન અને સમયના સંબંધનું સમીકરણ અથવા તો અંતર અને સમયના સંબંધનું સમીકરણ. એટલે સ્થાન અને સમયના સંબંધ દર્શાવતું સમીકરણ. સ્થાન અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ થોડુંક વિચિત્ર છે, અટપટું છે. જો આપણે વાત કરી હતી વેગ સમયનો સંબંધ, તો કોના બરાબર લીધું હતું? વી બરાબર યુ પ્લસ એ ટી. હવે સ્થાન માટે આપણે આ સંબંધનું સમીકરણ, મતલબ સ્થાન સમયના સંબંધનું સમીકરણ જ્યારે દર્શાવીએ ત્યારે આપણે ખરેખર કોનું મૂલ્ય શોધતા હોવા જોઈએ? સ્થાનનું, જેને આપણે કોનાથી દર્શાવતા હતા? એસથી. હવે આ સમીકરણનું સૂત્ર કંઈક આવું છે, એસ બરાબર યુટી પ્લસ વન બાય ટુ એ ટી સ્ક્વેર.
આ સ્થાન અથવા તો અંતર સમયના સંબંધનું સમીકરણ છે. અને ત્રીજો પ્રકાર જેને આપણે કીધું હતું સ્થાન વેગ અથવા તો અંતરવેગના સંબંધનું નો સંબંધ દર્શાવતું સમીકરણ, એટલે ત્રીજો પ્રકાર છે. આ કેવો હતો? તો કે સ્થાન અથવા તો અંતર અને વેગનો સંબંધ દર્શાવતું સમીકરણ. સ્થાન કે અંતર અને વેગનો સંબંધ દર્શાવતું સમીકરણ. આ સ્થાન કે વેગનો સંબંધ દર્શાવતું સમીકરણ કંઈક આ પ્રમાણે છે, 2as બરાબર વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર. 2as બરાબર વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર. આ ત્રણે ત્રણ સમીકરણમાં જોવા મળતા જુદા જુદા પદ, એક તો વી જોવા મળશે, વી, બીજું છે યુ, ત્રીજું એ જોવા મળે, એના પછીનું છે ટી, અને હજી એક પદ જોવા મળે જેને આપણે કહીએ છીએ એસ. એમાં વી એટલે શું? તો કે પદાર્થનો અંતિમ વેગ. એટલે આ વી બરાબર આપણે કોનું મૂલ્ય લઈએ? અંતિમ વેગ. યુ બરાબર કેવો વેગ? તો કે પ્રારંભિક વેગ. યુ બરાબર આપણે કોનું મૂલ્ય લઈએ? પ્રારંભિક વેગનું. એનો મતલબ થાય પ્રવેગ. ટીનો મતલબ થાય પદાર્થે અંતર કાપવા માટે લીધેલો સમય. હું સીધું લખું છું, લીધેલો સમય. અને એસનો મતલબ થાય પદાર્થે કાપેલું અંતર. તો આ ત્રણ પ્રકારના સમીકરણોની સાબિતી આપણે જોવાની છે. એમાં વેગ સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ, સ્થાન સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ અને સ્થાન વેગનો સંબંધ દર્શાવતું સમીકરણ. ત્રણે ત્રણ સમીકરણો એક જ આલેખ ઉપરથી મેળવી શકે, અથવા તો આલેખની મદદથી, જો એક જ આલેખ હોય તો એની મદદથી આ ત્રણે ત્રણ પ્રકારના સમીકરણોની સાબિતી મેળવી શકે. એમાં પહેલું સમીકરણ છે વેગ સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ. આ સમીકરણ સાબિત કરવા માટે આગળ આપણે જે આલેખ વિશેની વાત કરી હતી, વેગ સમયના આલેખો અને અંતર સમયના આલેખો, આ વેગ સમયના આલેખ અને અંતર સમયના આલેખની માહિતી આપણી પાસે હોવી જોઈએ તો આ સમીકરણ આવડે, નહીંતર આવડે નહીં. હવે વેગ સમયના આલેખને આપણે કંઈક આવી રીતે પ્લોટ કરતા હતા. એક આ ઊભી અક્ષ હતી, બીજી અક્ષ જોવા મળતી હતી આ આડી અક્ષ. એમાં આ અક્ષને નામ આપ્યું હતું એક્સ અક્ષ, આને નામ આપ્યું હતું વાય અક્ષ. એક્સ અક્ષ ઉપર આપણે કોના મૂલ્ય લેતા હતા? સ્વતંત્ર ચલ રાશિના. મતલબ કે અહીંયા જે મૂલ્ય લેતા હતા એ ક્યાં મૂલ્ય હતા? સમયના. ક્યાં એકમમાં? સેકન્ડમાં. વાય અક્ષ ઉપર લેતા હતા પરતંત્ર ચલ રાશિના મૂલ્ય, મતલબ અહીંયા જે રાશિનું મૂલ્ય આવશે એ કઈ રાશિ હશે? વેગ. એકમ કેવો પસંદ કરતા હતા? મીટર પ્રતિ સેકન્ડ. એટલે વાય અક્ષ ઉપર વેગના મૂલ્ય, એક્સ અક્ષ ઉપર સમયનું મૂલ્ય. બે રેખાઓનું છેદબિંદુ અથવા તો બંને અક્ષનું છેદબિંદુ જેને કહેતા હતા ઉગમ બિંદુ, જેના યામ હંમેશા કેવા જોવા મળશે? ઝીરો ઝીરો. હવે માની લો કે કોઈ એક પદાર્થ ઉગમ બિંદુથી અહીંયા સુધી અંતર કાપે છે, મતલબ કે આ પદાર્થનો કેવો વેગ થાય? પ્રારંભિક વેગ. અહીંયા સુધી અંતર કાપે છે અથવા તો અહીંયા સુધી એક સરખા વેગથી ગતિ કરે. હવે આ બિંદુએથી પદાર્થના વેગમાં નિયમિત રીતે વધારો થાય. આ વધારો આપણે સુરેખાથી દર્શાવતા હતા. એટલે આ જે અંતર છે અથવા તો અહીંયા જેનું મૂલ્ય મળશે, આ કયું મૂલ્ય મળશે? પ્રારંભિક વેગનું મૂલ્ય મળશે. શા માટે? તો કે અહીંયા સુધી પદાર્થનો વેગ કેવો હતો? અચળ. પછી આ બિંદુનું નામ આપું છું એ બિંદુ, તો હું આવું કહી શકું એ બિંદુથી પદાર્થના વેગમાં સતત વધારો થાય. ક્યાં સુધી આપણે લેશું? તો કે આ બિંદુ સુધી. આને હું નામ આપું છું બી બિંદુ. હવે આપણે જોઈએ વેગ સમયના સંબંધનું સમીકરણ. હવે અહીંયા આપણે કંઈક એવું કરતા હતા કે એક લાઈન એક્સ અક્ષને સમાંતર દોરતા હતા. ક્યાં સુધી? તો કે જ્યાં વેગનું મૂલ્ય અચળ મળે ત્યાં સુધી, મતલબ અહીંયા સુધી. બીજી એક લાઈન દોરતા હતા વાય અક્ષને સમાંતર. ક્યાં સુધી? એક્સ અક્ષ સુધી. આ જે મૂલ્ય છે એ કોનું મૂલ્ય મળશે? સમયનું મૂલ્ય મળે. એટલે હું અહીંયા આવું કહી શકું સમયનું મૂલ્ય આપશે. આ પણ સમયનું જ મૂલ્ય હશે. હવે આ આખો જે
सॉरी एक्स अक्षने लंब जे आपणे દોરેલો છે લંબ આ દોર્યો BC આ BC કોનું મૂલ્ય આપશે A નું મૂલ્ય A એટલે હું પદાર્થના વેગમાં થતો વધારો હજી એક A બિંદુમાંથી એક્સ અક્ષને સમાંતર રેખા દોરું આને હું નામ આપું છું D બિંદુ કઈ રેખા AD આ AD પણ કોનું મૂલ્ય આપશે સમયનું જ આપશે રેખા OC જો સમયનું મૂલ્ય આપતું હોય તો OC અને AD બંનેના મૂલ્ય એક સમાન જ થશે એટલે AD કોનું મૂલ્ય આપશે સમયનું જ મૂલ્ય આપે આ વેગ સમયના આલેખ પરથી આપણે વેગ સમયના સંબંધનું સમીકરણ શોધવાનું હતું પહેલાં તો આપણને ખબર હોવી જોઈએ કે આકૃતિ શેની દોરી તો વેગ સમયના આલેખની આકૃતિ દર્શાવેલી છે એટલે આકૃતિમાં નિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ સમયનો આલેખ દર્શાવેલો છે બીજું વેગ સમયનો આલેખ દર્શાવેલો હોય તો સીધી વસ્તુ એ હોય કે અહીંયા પદાર્થ ગતિ કરતો હોય કેવી ગતિ કરતો હશે નિયમિત ગતિ સોરી નિયમિત પ્રવેગી ગતિ પ્રવેગી ગતિ કરે આનો મતલબ કંઈક એવો થાય કે પદાર્થના વેગમાં નિયમિત રીતે એક સરખા સમયમાં એક સરખો વધારો થતો હોય છે આપણી પાસે કોઈ ચોક્કસ મૂલ્ય અહીંયા હાજર છે નહીં તો આવું કહી શકીએ કે પદાર્થના વેગમાં એ જેટલો વધારો થઈ રહ્યો છે અથવા તો એવું કહી શકીએ કે પદાર્થના વેગમાં નિયમિત રીતે કેટલો વધારો થાય એ જેટલો વધારો થાય એટલે પદાર્થના વેગમાં નિયમિત રીતે પદાર્થના વેગમાં નિયમિત રીતે એ જેટલો વધારો થાય છે મતલબ એવો થાય ચોક્કસ કે એક સરખા સમયગાળામાં થતો વધારો કેવો હશે એક સમાન હશે બીજું એ પણ ભાન હોવી જોઈએ કે અહીંયા પદાર્થ કેવા માર્ગ પર ગતિ કરે અત્યાર સુધીમાં આપણે જે કાંઈ વાત કરી એમાં પદાર્થ કેવા માર્ગ ઉપર ગતિ કરતો હતો સુરેખ રસ્તા પર જ ગતિ કરે જો પદાર્થ સુરેખ રસ્તા પર ગતિ કરતો હોય તો જ વેગ સમયના સંબંધનું સોરી વેગ અને સમયનો આલેખ કેવો મળે સુરેખા મળે હવે આલેખમાં આ ઓથી લઈને એ સુધી ઓથી લઈ અને એ સુધીનું મૂલ્ય આ કયું મૂલ્ય આપશે પ્રારંભિક વેગ યુનું મૂલ્ય આપે પછી એથી લઈ અને બી સુધીનું મૂલ્ય આ રેખા બીસી આ હું સોરી રેખા એ બી આ હું દર્શાવતું હતું પદાર્થના વેગમાં થતો વધારો અને બીથી લઈ અને સી સુધી આ શેનું મૂલ્ય આપતું હતું પદાર્થના અંતિમ વેગનું મૂલ્ય કયો વેગ અંતિમ વેગ સોરી કોનાથી દર્શાવતા હતા વીથી એટલે આવું કહી શકીએ આલેખ પરના બી બિંદુ એટલે આ બિંદુ થયું બી બિંદુથી એક એક્સ અક્ષને સમાંતર રેખા દોરો આલેખ પરના બી બિંદુથી એક્સ અક્ષને સમાંતર રેખા અથવા તો સોરી એક્સ અક્ષને સમાંતર રેખા એટલે આ થઈ આને હું નામ આપું છું ઈ બિંદુ એક્સ અક્ષને સમાંતર રેખા બી ઈ અને એક્સ અક્ષને લંબ બી સી આ બી સી છે એ કોનું મૂલ્ય આપે અંતિમ વેગ વીનું મૂલ્ય આપશે અંતિમ વેગ વીનું મૂલ્ય દર્શાવે છે અને ઓ એ ઓથી લઈ અને એ સુધીનું આ મૂલ્ય કોનું આપશે યુનું અને ઓ એ પ્રારંભિક વેગ યુનું મૂલ્ય દર્શાવે છે ઓ એ પ્રારંભિક વેગ યુનું મૂલ્ય દર્શાવે આ આલેખમાં કઈ રેખા અથવા તો કયું મૂલ્ય કઈ રાશિ દર્શાવે ઓ એ પ્રારંભિક વેગ દર્શાવે આ બી સી આ આખો ભાગ છે એ શેનું મૂલ્ય આપે અંતિમ વેગનું મૂલ્ય આપે હવે જો રેખા બી સી અથવા તો આ જે બી સી ભાગ છે જેને આપણે અંતિમ વેગથી કહીએ આ બે ટુકડામાં વિભાજિત થાય એક બી ડી અને બીજો હશે ડી સી એટલે આવું કહી શકું કે ઓ સી ને સમાંતર રેખાખંડ એ ડી આ તો આપણે પહેલાંથી જ દોરેલો હતો આ એ ડી અને ઓ સી આ બે શેના મૂલ્ય આપશે સમયના મૂલ્ય આપે
હવે આપણે કોનું મૂલ્ય જોઈએ? તો કે આખા બીસીનું મૂલ્ય જોઈએ, અથવા તો પ્રવેગનું મૂલ્ય જોતું હતું. એટલે અહીંયા આલેખ પરથી આવું કહી શકાય કે બીસી બરાબર બીડી પ્લસ ડીસી. એટલે આલેખ પરથી બીસી બરાબર બીડી પ્લસ આ થશે ડીસી. હવે બીડીનું મૂલ્ય આપણને ખબર નથી, પણ બીસીનું મૂલ્ય ખબર છે. અહીં બીસી બરાબર અંતિમ વેગ વી, બીડીનું મૂલ્ય આપણે શોધવાનું છે અને ડીસીનું મૂલ્ય આપણને ખબર છે. ડીસી બરાબર આટલું માપ થયું, તો ઓ એ અને ડીસી આ બે એક સમાન જ હશે. આના બરાબર યુ બરાબર ઓ એ. હવે સમીકરણ, આને હું સમીકરણ નંબર એક કહું. સમીકરણ એકમાં કિંમત મૂકતા, સમીકરણ એકમાં બીસી બરાબર શું થશે? વી. બીડી એમનું એમ રહેશે પ્લસ ડીસી બરાબર શું થશે? યુ. તો હું આવું કહી શકું, વી માઇનસ યુ બરાબર બીડી. વી માઇનસ યુ બરાબર શું થશે? બીડી. હવે આપણે જોતો તો પદાર્થનો પ્રવેગ, તો પ્રવેગ બરાબર આવું લખી શકાય, વેગમાં થતો ફેરફાર છેદમાં એના માટે લીધેલો સમય. હવે વેગમાં થતો ફેરફાર એટલે શું? તો કે અહીંયા સુધી ઓથી લઈ અને એ સુધી પદાર્થનો વેગ અચળ હતો, જેને આપણે કયો વેગ કીધો તો પ્રારંભિક વેગ. એ બિંદુએથી પદાર્થના વેગમાં વધારો થાય, ક્યાં સુધી? બિંદુ બી સુધી. એટલે આ આખો જે ભાગ છે પદાર્થના વેગમાં થતો વધારો, અને આ વધારો જો તો આ એને જ સમાંતર ડી બિંદુ છે, ડીથી લઈને ક્યાં સુધી વધારો થયો? બી સુધી. એટલે વેગમાં થતો વધારો એને હું બી ડીથી દર્શાવી શકું, છેદમાં લીધેલો સમય. લીધેલો સમય કેટલો હશે? તો કે આ એથી લઈને ડી સુધી, અથવા તો ઓથી લઈ અને સી સુધી. એટલે કાં તો એ ડી લખાય ને કાં તો ઓ સી લખાય, બંને માટે મૂલ્ય કેટલું? ટી જેટલું. એટલે એ તો સમાન જ રહેશે, છેદમાં એ ડી. આ કોના બરાબર મળે? પ્રવેગ એ બરાબર. હવે એ ડી બરાબર આપણે શું લેતા હતા? ટી. એટલે અહીંયા આવું લખી શકાય, તેથી એ બરાબર બી ડી છેદમાં ટી. ટીને અહીંયા ગુણો તો આવું લખી શકાય, એ ટી બરાબર બી ડી. આને હું કહું સમીકરણ નંબર બે. હવે સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકો, અથવા તો આ સમીકરણમાં મૂકો. તો સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકતા, હું સીધી કિંમત આ સમીકરણમાં મૂકું તો આ થઈ જાય વી બરાબર બીડી, એટલે એ ટી થશે માઇનસ યુ. આ સમીકરણ પ્રમાણે વી માઇનસ યુ બરાબર એ ટી. આપણે કોનું મૂલ્ય જોતું હતું? વીનું. તો આ માઇનસ યુ ને બરાબરની પહેલી બાજુ લઈ જાઓ તો માઇનસ થઈ જાય પ્લસ, આને લખાય યુ પ્લસ એ ટી. આ વેગ સમયના સંબંધનું સમીકરણ મળે. અહીંયા આપણા માટે પ્રારંભિક વેગનું મૂલ્ય કાંઈક મળતું હતું, અહીંયા પ્રારંભિક વેગનું મૂલ્ય કાંઈક મળતું હતું. ઘણા કિસ્સામાં પ્રારંભિક વેગ યુનું મૂલ્ય ઝીરો હોય. જો યુ બરાબર ઝીરો હોય તો અહીંયા યુની કિંમત કેટલી થઈ જાય? ઝીરો. તો વી બરાબર સીધું શું લખી શકાય? એ ટી. જો વી બરાબર એ ટી લખતા હોય તો આનો મતલબ થાય વી છે અથવા તો વેગ છે એ સમયના સમપ્રમાણમાં હશે. વેગ છે એ સમયના સમપ્રમાણમાં, મતલબ એવો થાય કે એક સરખા સમયગાળામાં વેગનું મૂલ્ય એક સમાન વધતું હશે. મતલબ કે વેગ અને સમય બંનેના મૂલ્યમાં થતો ફેરફાર કેવો હશે? એક સરખો. આ વેગ સમયના સંબંધનું સમીકરણ હતું, અથવા તો એવું કહી શકાય કે વેગ સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ હતું. એના પછી આપણે જોવાનું હતું સ્થાન સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ. જો આ એક આવડે તો આ સિવાયના બંને સમીકરણો આવડે. આલેખ બધા માટે એક સમાન જ રહેશે. માનો કે કોઈ એક પદાર્થ છે
આ અચળ વેગથી ગતિ કરે, અને અચળ વેગનું મૂલ્ય આપણે લેશું એ જેટલું, મતલબ કે પદાર્થના વેગમાં થતો વધારો એ જેટલો હશે. હવે સ્થાન સમય માટે અથવા તો અંતર સમય માટે આપણે મૂલ્ય કઈ રીતે શોધતા હતા, તો એવું કહેતા હતા કે એક તો આલેખ, મતલબ કે સ્થાન સમયનો આલેખ અને સમય અક્ષ દ્વારા ઘેરાતું બંધગાળાનું ક્ષેત્રફળ, આ બંનેના મૂલ્ય શોધી લઈએ. તો અહીંયા પદાર્થનું અંતરનું મૂલ્ય શોધી શકાય. મતલબ એવો થાય કે માનો કે કોઈ એક પદાર્થ એ જેટલા અચળ વેગથી ગતિ કરતો હોય અથવા તો એ જેટલા અચળ પ્રવેગથી ગતિ કરતો હોય, તો આ પદાર્થ દ્વારા એક તો વેગ સમય, સોરી, સ્થાન સમયનો આલેખ અથવા તો અંતર સમયનો આલેખ અને સમય અક્ષ દ્વારા, મતલબ આ અક્ષ દ્વારા ઘેરાયેલું બંધગાળાનું ક્ષેત્રફળ, મતલબ આ થાય આ ક્ષેત્રફળ શોધીએ એટલે પદાર્થ એક આપેલું અંતરનું મૂલ્ય મેળવી શકાય. મતલબ એવો થાય કે એક ત્રિકોણ આપેલો હશે, અહીંયા એક ત્રિકોણ બને, બીજું બને સમલંબ ચતુષ્કોણ, આ બંનેનું બંનેના ક્ષેત્રફળ શોધીએ તો પદાર્થે કાપેલું અંતરનું મૂલ્ય શોધી શકાય. આગળ અંતર સમયના આલેખોની વાત કરી હતી ત્યારે આપણે એક કાટકોણ ત્રિકોણનું મૂલ્ય હતું, બીજું કંઈક લંબચોરસનું મૂલ્ય શોધ્યું હતું. આ માથાકૂટ ન કરવી હોય તો સીધું સ્થાન સમયનો સંબંધ દર્શાવતું સમીકરણનો ઉપયોગ કરી અને મૂલ્ય શોધી શકાય. આ આકૃતિમાં એક્સ અક્ષ અને વાય અક્ષ, એમાં એક્સ અક્ષ ઉપર રાશિ લેવામાં આવે સ્વતંત્ર ચલ રાશિ, વાય અક્ષ ઉપર લેવામાં આવે પરતંત્ર ચલ રાશિ. પ્રશ્ન એ છે કે સાહેબ સ્થાન સમયનો આલેખ છે, વાય અક્ષ ઉપર વેગ લેવાનું કારણ શું? કારણ કે આપણે આગળના આલેખોમાં લગભગ અંતરની વાત થઈ હતી કે વાય અક્ષ ઉપર અંતર લેવામાં આવે અથવા તો વેગ લેવામાં આવે, એક્સ અક્ષ ઉપર સમય, આ તો એમનો એમ જ રહેશે, અહીંયા કોઈ ફેરફાર થશે નહીં. પદાર્થ જ્યારે ગતિ કરતો હોય તો પદાર્થ ગતિ કરે ત્યારે ખરેખર એણે જે કાપેલું અંતર હશે, ગતિ દરમિયાન વેગ હશે, એટલે એક્સ અક્ષ ઉપર આ પ્રશ્ન પૂરતો વેગનું મૂલ્ય લેવામાં આવે. બાકી જ્યારે અંતર સમયનો આલેખ દર્શાવે ત્યારે અહીંયા અંતર જ લેતા હતા, એટલે અહીંયા વેગ લેશું, આ અક્ષ ઉપર સમય લેશું. આલેખ કોનો હશે? તો કે આલેખ વેગ, સોરી, આકૃતિમાં દર્શાવેલો આલેખ નિયમિત ગતિ કરતા પદાર્થ માટે વેગ અને સમયનો સંબંધ દર્શાવતો આલેખ છે. એટલે આકૃતિમાં નિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ સમયનો સંબંધ દર્શાવતો આલેખ દર્શાવેલો છે. હવે વેગ સમયનો સંબંધ દર્શાવતો આલેખ, બીજું આલેખ કેવો મળે? સુરેખા. મતલબ એવો થાય કે પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરે. એટલે અહીંયા જો આલેખ સુરેખા મળતો હોય તો પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરતો હોય. બીજું એ છે કે પદાર્થના વેગમાં નિયમિત રીતે વધારો થતો હોય છે, અને આ જે ગતિ છે એને પ્રવેગી ગતિ કહેવાય. અહીંયા આપણી પાસે કોઈ ચોક્કસ મૂલ્ય નથી, એટલે પદાર્થના વેગમાં થતો વધારો કેટલો? તો કે પદાર્થના પ્રવેગ જેટલો, અને પ્રવેગ કેટલો? એ જેટલો. એટલે અહીં પદાર્થ એ જેટલા પ્રવેગથી એક જ દિશામાં સુરેખ પથ પર ગતિ કરી રહ્યો છે. આપણે શું જોતું હતું? અંતર અથવા તો સ્થાન અને સમયનો સંબંધનું સમીકરણ. તો સીધું કહી શકું, હવે ઓલું લંબવાળું નથી કહેતો કે ભાઈ બી બિંદુએથી એક્સ અક્ષને લંબ દોરો બી સી, અને બી બિંદુથી એક્સ અક્ષને સમાંતર રેખા દોરો બી એ. હું સીધું કહું છું, અહીંયા આલેખમાં આપણે એક તો ઓ એ આ શેનું મૂલ્ય આપે? પ્રારંભિક વેગ યુનું મૂલ્ય આપે. બીજું, હવે આપણને આ ખબર છે બી ડી બરાબર આપણે શું લેતા હતા? એ ટી. આ આખું બી સી શેનું મૂલ્ય દર્શાવતું હતું? અંતિમ વેગ વીનું. એટલે હું સીધું આવું કહી શકું, આલેખ પરથી ઓ એ બરાબર કયો વેગ થશે? પ્રારંભિક
वेव। बीजू आ बी सी एना बराबर आपणे लखता था अंतिम वेग अने मूल्य केटलू लीधुं तुं अंतिम वेगनुं यू जेटलू। बी डी बराबर आपणे लीधुं तुं पदार्थना वेगमां थतो फेरफार एकम समयगाळामां, अथवा तो एवं कही सकिए बी डी बराबर एकम समयगाळामां पदार्थना वेगमां थतो फेरफार केटलो हतो ए जेटलो, समयगाळो टी जेटलो, एटले बी डी बराबर आपणे लेता था ए टी। જોતો તો હું તો કે સ્થાન અને સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ અથવા તો પદાર્થે કાપેલું અંતર। અહીં પદાર્થે કાપેલું અંતર, અંતર સમયના આલેખમાં પદાર્થે કાપેલું અંતર શોધવા માટે એક તો વેગ સમયનો આલેખ અને સમયક્ષ દ્વારા ઘેરાતું બંધગાળાનું ક્ષેત્રફળ આ બંને ક્ષેત્રફળ શોધી લઈએ એટલે અંતરનું મૂલ્ય મળી જાય। તો અહીંયા પદાર્થે કાપેલું અંતર એસ બરાબર, જો તો ઘેરાતું ક્ષેત્રફળ એક તો આ કાટકોણ ત્રિકોણ મળે કયો એ બી ડી અને બીજો એક સમલંબ ચતુષ્કોણ મળે ઓ એ ડી સી, તો અંતર બરાબર એક તો સમલંબ ચતુષ્કોણ ઓ એ ડી સીનું ક્ષેત્રફળ પ્લસ કાટકોણ ત્રિકોણ એ ડી સીનું ક્ષેત્રફળ, આ બંનેના ક્ષેત્રફળ ઉપરથી અંતરનું મૂલ્ય મળી શકે। હવે સમલંબ ચતુષ્કોણ, ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર હતું પાયો, સોરી લંબાઈ ગુણ્યા પહોળાઈ। કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર હતું 1/2 પાયો ગુણ્યા વેધ, એટલે અહીંયા આ ઓ એ એને ગુણ્યા એ ડી લખી શકું, સમલંબ ચતુષ્કોણ ઓ એ ડી સીનું ક્ષેત્રફળ બરાબર ઓ એ એને ગુણ્યા સોરી ઓ એને ગુણ્યા એ ડી આવું લખી શકાય પ્લસ આ 1/2 પાયો ગુણ્યા વેધ એટલે એ ડી એને ગુણ્યા બી ડી, એટલે આ થશે એ ડી ગુણ્યા બી ડી। આ કોનું ક્ષેત્રફળ મળે? કાટકોણ ત્રિકોણ એ ડી સીનું, અને આ કોનું ક્ષેત્રફળ? સમલંબ ચતુષ્કોણ ઓ એ ડી સીનું ક્ષેત્રફળ। અહીંયા મૂલ્ય આપણે બધાને ખબર છે, ઓ એ બરાબર લેતા હતા પ્રારંભિક વેગ યુ, એ ડી બરાબર લેતા હતા સમય, એ ડી કયો કે ઓ સી કયો બંને બરાબર સમયનું મૂલ્ય મળતું હતું। ત્રીજું હતું બી ડી, આના બરાબર લેતા હતા એ ટી। હવે આ કિંમત સીધી સમીકરણમાં મૂકો તો ઓ એ બરાબર થાય યુ એને ગુણ્યા સોરી અહીંયા ગુણાકાર આવશે એને ગુણ્યા એ ડી, એ ડી બરાબર થાય ટી પ્લસ 1/2 એ ડી, એટલે આ થશે આ કોનું મૂલ્ય આપતું હતું સમયનું, એટલે એ ડી બરાબર લખાય ટી એને ગુણ્યા હતું બી ડી, એટલે આ થશે બી ડી બરાબર આપણે મૂલ્ય લીધું હતું એ ટી જેટલું, તો આ થઈ જાય એ ટી, આ થઈ જાય યુ ગુણ્યા ટી એટલે યુ ટી પ્લસ 1/2 ટી એને ગુણ્યા એ ટી સોરી એ ટી, એટલે આ થઈ જશે એ ટી સ્ક્વેર। આ શેનું સમીકરણ મળે? સ્થાન સમયનો સંબંધ દર્શાવતું સમીકરણ। માની લો કે આ સમીકરણમાં u બરાબર 0 હોય તો આ આખું પદ 0 થઈ જશે, એટલે આપણને સમીકરણ શું મળે? s બરાબર 1/2 એ ટી સ્ક્વેર, અહીંયા s છે એ સમયના વર્ગના સમપ્રમાણમાં હશે, એટલે s ઇઝ પ્રપોર્શનલ ટુ ટી સ્ક્વેર, મતલબ એવો થાય કે સમયમાં બમણો વધારો થાય એ પ્રમાણે પદાર્થના અંતરમાં વધારો થાય। હવે પછીનું સ્થાન વેગનું સમીકરણ અને પછીના લેક્ચરમાં, થેન્ક યુ।